ધોરણ 11 વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીય પ્રેક્ટિસ. તો આપણા વિષયનું નામ એવું છે. તો સૌપ્રથમ આપણને એવો પ્રશ્ન થાય કે વાણિજ્ય પત્ર વ્યવહાર એટલે શું? તો હું તમને સામાન્ય ભાષામાં એનો અર્થ જણાવું કે પત્ર દ્વારા કે લેખિત સ્વરૂપે એક વ્યક્તિને બીજી વ્યક્તિ, એક સંસ્થાની બીજી સંસ્થા સાથે પરસ્પર માહિતીની પરસ્પર આપલે એટલે પત્ર વ્યવહાર. સામાન્ય ભાષામાં આને વાણિજ્ય પત્ર વ્યવહાર તરીકે ઓળખવામાં આવે છે. ને હવે સેક્રેટરીય પ્રેક્ટિસ એટલે, તો સેક્રેટરીનો અર્થ સામાન્ય ભાષામાં ગણીએ તો મંત્રી એવો થાય છે. સેક્રેટરી શબ્દ ગુજરાતી ભાષામાં અંગ્રેજીમાંથી લેવામાં આવ્યો છે. મંત્રી એટલે કે અંગત સચિવ. પહેલાંના સમયમાં રાજા મહારાજાઓ રાખતા. સામાન્ય અર્થ પ્રમાણે ગણીએ તો સેક્રેટરી એટલે એવી વ્યક્તિ કે જે અન્ય વ્યક્તિ, મંડળી, જાહેર સંસ્થા વતી ખાનગી રહસ્યોની જાળવણી કરે, એટલે કે એની માહિતી છે એને જાળવીને રાખે અને પત્ર વ્યવહાર કરે અને આ કાર્ય તેને સોંપવામાં આવે તેને સેક્રેટરી તરીકે ઓળખવામાં આવે છે. હવે જોઈએ આપણે વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીય પ્રેક્ટિસ અલગ અલગ બંને વિભાગો આપેલા છે. તો આપણે સૌ પ્રથમ વાણિજ્ય પત્ર વ્યવહાર વિભાગ 1 એમાંનું પહેલું ચેપ્ટર માહિતી સંચારનો અર્થ અને તેની પદ્ધતિઓ, મિનિંગ ઓફ કમ્યુનિકેશન એન્ડ ઇટ્સ મેથડ. તો જોઈએ આપણે સૌ પ્રથમ પ્રસ્તાવના. માહિતી સંચાર એ માત્ર સભાનતાપૂર્વક આદરવામાં આવેલી પ્રવૃત્તિ જ નથી. એટલે કે માહિતી સંચાર એ માત્ર જાણી જોઈને આદરવામાં આવેલી પ્રવૃત્તિ નથી, પરંતુ એ પ્રત્યેક જીવની પણ જરૂરિયાત છે. હકીકતે પ્રાણી માત્ર માહિતી સંચાર કરે છે. મનુષ્ય પણ એના અસ્તિત્વની શરૂઆતથી જ માહિતી સંચાર કરે છે. પોતાની લાગણીઓની અભિવ્યક્તિ અને વિચારોના આદાન પ્રદાન માટે અન્યનો સંપર્ક કરવો, જાળવવો જરૂરી છે. સામાન્ય ભાષામાં હું તમને જણાવી દઉં તો એક વ્યક્તિથી બીજી વ્યક્તિને સ્પષ્ટ અને અકબંધ સ્વરૂપે માહિતી પહોંચાડવી, જેથી બીજી વ્યક્તિ માહિતી મોકલનારના ઉદ્દેશો સમજી શકે અને તેનો અમલ કરી શકે. માહિતી સંચારમાં બે પક્ષકાર હોય છે. એક માહિતી મોકલનાર એટલે કે સેન્ડર અને બીજો માહિતી મેળવનાર એટલે કે રિસીવર. માહિતી સંચાર દ્વિમાર્ગી પ્રક્રિયા છે. જોઈએ આપણે આ પ્રકરણમાં આપણે માહિતી સંચાર વિશે જાણીશું અને વેપાર વાણિજ્ય માટેનો સંચાર સામાન્ય માહિતી સંચારથી કઈ રીતે અલગ છે તે સમજીશું. માહિતી સંચારને પ્રક્રિયા વિશેની તર્કબંધ, ક્રમબદ્ધ સમજ કેળવ્યા બાદ મનુષ્યો દ્વારા ઉપયોગમાં લેવાતી માહિતી સંચારની વિવિધ પદ્ધતિઓ અને તેની લાક્ષણિકતાઓ અને મર્યાદાઓ વિશે માહિતગાર થઈએ. આપણને જોઈએ આ સાઈડમાં કોષ્ટક આપેલું છે, આ પ્રકરણમાં તમે શું શીખીશો. તો તેમાં આપણને આપેલું છે વાણિજ્ય માહિતી સંચારનો અર્થ, માહિતી સંચારની પ્રક્રિયા, એની પદ્ધતિઓ. તો તેની વિવિધ પદ્ધતિઓ આપેલી છે, મૌખિક સ્વરૂપે, લેખિક, દ્રવ્ય, શ્રાવ્ય, મૌન, દ્રશ્ય, આ વિવિધ પદ્ધતિઓ આપેલી છે અને મર્યાદાઓ આપેલી છે. પ્રચાર અને પ્રસાર માધ્યમોના ઉપયોગ દ્વારા પ્રચાર એટલે કોઈ પણ વસ્તુની જાહેરાત કરવી. પ્રસાર એટલે વહેંચવાનું માધ્યમ. તો વહેંચવાના માધ્યમના ઉપયોગ દ્વારા માહિતી સંચારની પ્રવૃત્તિ વિવિધ ક્ષેત્રોમાં થોડા ઘણા ફેરફાર સાથે કરવામાં આવે છે. સામાજિક, સાંસ્કૃતિક, વ્યાપારિક અને સાહિત્યિક પ્રવૃત્તિની ઉદાહરણ સ્વરૂપે વાત કરીએ તો એક બાબત સ્પષ્ટપણે ઉભરીને આવે છે. તો હવે જોઈએ, તમે વાણિજ્ય વ્યવસ્થાપન અને સંચાલન વિષયને સમજશો ત્યારે તમને ખબર પડશે માહિતી વિનાનું સંચાલન એ શસ્ત્રો વિનાના સૈન્ય જેવું છે. સમજાવો. તો આપણને ખરેખર પ્રશ્ન થાય કે શું માહિતી સંચાર એટલી બધી ઇમ્પોર્ટન્ટ છે કે જેની જરૂર દરેક ક્ષેત્રમાં પડે છે?
તો માહિતી વિના સંચાલકો મહત્ત્વના નિર્ણયો લઈ શકે નહીં. આજના સમયમાં ધંધાને વિવિધ પ્રકારની માહિતીની જરૂર પડે છે, જેવી કે નાણાંને લગતી, હરીફોને લગતી, કિંમતને લગતી, સરકારને લગતી, ટેકનોલોજીને લગતી વગેરે. ધંધામાં આવી માહિતીની આપલેની જરૂર પડે છે, જેને માહિતી સંચાર કહે છે. જેમ કે આપણે ઉદાહરણ તરીકે જોઈએ, યુદ્ધના મેદાનમાં જે સૈન્ય પાસે શસ્ત્રો વધારે હોય તેમ યુદ્ધ જીતવાની શક્યતા પણ વધારે. તેવી જ રીતે એકમોમાં સંચાલકો પાસે જેટલી માહિતી વધારે તેટલી અસરકારક અને મહત્વપૂર્ણ. આધારભૂત નિર્ણયો લેવાની શક્યતા પણ વધારે અને એકમ સફળ થવાની શક્યતા વધારે. એટલા માટે કહી શકાય કે માહિતી વિનાનું સંચાલન એ શસ્ત્રો વિનાના સૈન્ય જેવું છે. વિવિધ હેતુસર કરવામાં આવતી આ પ્રવૃત્તિમાં સામ્યતા અને ભેદ પણ છે, એટલે કે સરખામણી પણ છે અને ભેદ પણ છે. વિવિધ પ્રકારના માહિતી સંચાર આપલે માટે આગવી શૈલી હોય છે. તેના કૌશલ્યો અને ઢબ અલગ અલગ હોય છે. આ વિવિધતા જાળવવી, તેનો સભાનપણે વિનિયોગ કરવો આવશ્યક બને છે. આમ વિશિષ્ટ પ્રકારની શૈલી, કૌશલ્યો અને યોગ્ય માધ્યમનો ઉપયોગ કરી માહિતીની આપલે કરવામાં આવતી પ્રક્રિયાને માહિતી સંચારની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. મેં તમને સૌપ્રથમ કીધું હતું ને કે એક વ્યક્તિથી બીજી વ્યક્તિને સ્પષ્ટપણે અકબંધ, એટલે કે જે સ્વરૂપમાં છે તે જ સ્વરૂપમાં માહિતી પહોંચાડવાની, જેમાં માહિતી મોકલનારનો ઉદ્દેશ સમજી શકાય અને અમલ કરી શકાય. તો અહીંયા આપણને એવી જ વાત કરવામાં આવી છે કે વિવિધ પ્રકારની શૈલી, કૌશલ્યો અને યોગ્ય માધ્યમોનો ઉપયોગ કરી માહિતીની આપલે કરવામાં આવતી હોય છે. માહિતી સંચારની પ્રક્રિયા કમ્યુનિકેશન તરીકે ઓળખવામાં આવે છે. કોમ્યુનિકેર જે લેટિન ભાષાનો શબ્દ છે અને તેમાંથી અંગ્રેજીમાં કમ્યુનિકેશન પ્રયોજાયું. આ શબ્દોનો અર્થ વહેંચવું એટલે કે શેર કરવું, આદાન પ્રદાન એટલે કે વસ્તુનું ખરીદ વેચાણ કરવું, એક્સચેન્જ કરવું, આપલે કરવી, ભાગીદાર થવું એટલે કે પાર્ટિસિપેટ થવું. હવે જોઈએ આપણે વાણિજ્યક માહિતી સંચાર એટલે શું. માહિતી સંચારની પ્રક્રિયાનો ઉપયોગ વાણિજ્યક હેતુ માટે કરવામાં આવે છે, તો તેને વાણિજ્યક માહિતી સંચાર કહેવામાં આવે છે. વેપારીએ બે જૂથોમાં સંપર્કમાં રહેવું ખૂબ જરૂરી છે. મેં તમને સૌપ્રથમ જણાવ્યું હતું ને, વાણિજ્યક માહિતી સંચાર એટલે શું. માહિતી સંચારની પ્રક્રિયાનો ઉપયોગ વાણિજ્યક હેતુ માટે કરવામાં આવે તો તેને વાણિજ્યક માહિતી સંચાર કહેવાય. વેપારીએ બે જૂથોના સંપર્કમાં રહેવું ખૂબ જરૂરી છે. આપણે સૌપ્રથમ મેં તમને વ્યાખ્યામાં જણાવ્યું હતું ને કે માહિતી સંચારમાં બે પક્ષકારો હોય છે, એક માહિતી મોકલનાર અને બીજો માહિતી મેળવનાર, એક સેન્ડર અને બીજો રિસીવર. તે જે પ્રકારનો માલ સામાન વેચે છે, એટલે કે અહીંયા એક વ્યક્તિ પોતે મોકલનાર છે એટલે કે વેચનાર છે, તેનું ઉત્પાદન કરનાર અને વિક્રેતા એક જૂથમાં આવશે, તો તેની પાસેથી માલ સામાન ખરીદનાર તેનો ગ્રાહક બીજા જૂથમાં આવે છે. સ્વાભાવિક છે, બે વ્યક્તિ હોય તો એક પોતે માલ સામાનનું વેચાણ કરનાર હોય તો બીજો વ્યક્તિ માલ સામાનની ખરીદી કરનાર હોઈ શકે. તો આ બે જૂથના સંપર્કમાં રહેવા માટે પત્ર મહત્વનું સાધન છે. આપણે બધા જાણીએ છીએ કે જ્યારે ટેકનોલોજીનો એટલો બધો વિકાસ ન થયો હતો ત્યારે પહેલાંના સમયમાં લોકો જ્યારે પોતાનો વ્યવહાર કરતા હતા ત્યારે પત્ર સ્વરૂપે વ્યવહાર કરતા હતા અને તે દૂત અને પ્રતિનિધિ સમાન છે. સ્વાભાવિક છે કે જ્યારે વ્યક્તિ પોતાનો વ્યવહાર કરે અને પત્રને પોતાનો દૂત ગણે છે કે જેના દ્વારા વ્યક્તિ પોતે અહીંયા માલના ખરીદ વેચાણની આદાન પ્રદાનની પ્રક્રિયા કરી શકે છે. આમ પત્રો દ્વારા ધંધા વ્યાપાર, ખરીદ વેચાણ, પ્રચાર અને પ્રસાર જેવી પ્રવૃત્તિ હાથ ધરવામાં આવે તેને વાણિજ્યક માહિતી સંચાર કહેવામાં આવે છે. પત્રો દ્વારા સ્વાભાવિક છે, એક જૂથ દ્વારા માલનું વેચાણ કરવામાં આવે છે, બીજા જૂથ દ્વારા માલની ખરીદી કરવામાં આવે છે. તો અહીંયા પ્રચાર એટલે કે માલની જાહેરાત પણ થઈ અને પ્રસાર એટલે કે વેચાણ પણ થઈ. આવી વિવિધ પ્રવૃત્તિ હાથ ધરવામાં આવે તેને વાણિજ્યક માહિતી સંચાર કહેવામાં આવે છે. હવે માહિતી સંચારની પ્રક્રિયા.
માહિતી સંચાર કે વાણિજ્યક માહિતી બંને વિભાવનાઓમાં માહિતી શબ્દ વપરાયો છે. આમ તાત્વિક રીતે તપાસીએ તો માહિતી સંચારની પ્રક્રિયામાં ભાગ લેતા ઘટકો માહિતીના આદાન પ્રદાનમાં ભાગીદાર થઈ માહિતી વિચાર, વિભાવના, લાગણી કે સંદેશાની આપ-લે કરે છે. હવે આપણે જાણીએ છીએ કે માહિતી સંચાર અને વાણિજ્ય માહિતી આ બંનેમાં માહિતી શબ્દ કોમન છે. તો સામાન્ય રીતે તપાસ કરીએ તો આ માહિતી સંચારની સંપૂર્ણ પ્રક્રિયા છે એમાં ભાગ લેતા ઘટકો માહિતીનું આદાન પ્રદાન કરે છે. તો તેમાં ભાગીદાર થઈ માહિતી દ્વારા સંદેશાની આપ-લે થાય છે. આ પ્રત્યાયનની આ એવી પ્રક્રિયા છે કે જેમાં એક વ્યક્તિ કે જૂથ દ્વારા બીજા વ્યક્તિ કે જૂથને માહિતી વિચાર પહોંચાડવાની કોશિશ કરવામાં આવે છે. સામાન્ય ભાષામાં તમે એવું માની લો કે અન્ય વ્યક્તિના મનમાં જરૂરી સમજ ઉત્પન્ન કરવા માટેની સમગ્ર પ્રક્રિયાને માહિતી સંચાર કહેવાય છે. કોઈ એક વ્યક્તિને અન્યને માત્ર જાણ કરે, કોઈ એક વ્યક્તિ અન્યને માત્ર જાણ કરે તો એ માહિતી સંચાર નથી, એ માહિતી પ્રેષણ છે. અહીંયા માહિતી સંચાર માટે માહિતી પ્રેષણ ખૂબ જ અનિવાર્ય અને જરૂરી છે. આ કોશિશમાં વિવિધ માધ્યમો, સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. વિચાર સંક્રમણની પ્રક્રિયા પૂરી થતાં સામા પક્ષ તરફથી પ્રતિસાદ પ્રાપ્ત થાય છે. એટલે કે એક વ્યક્તિ કે એક જૂથ દ્વારા બીજા વ્યક્તિને માહિતી પહોંચાડવાની કોશિશ કરવામાં આવે છે. આ કોશિશમાં એને માહિતી વિવિધ માધ્યમ દ્વારા પહોંચાડી હોય, વિવિધ સાધનો દ્વારા પહોંચાડી હોય, તો આ સંપૂર્ણ પ્રક્રિયા પૂરી થતાં સામા પક્ષ દ્વારા એટલે કે ખરીદનાર દ્વારા કેવો પ્રતિસાદ એટલે કે કેવો જવાબ પ્રાપ્ત થાય છે, આ પ્રક્રિયાને તબક્કાવાર સમજીએ. માહિતી સંચારમાં નિમ્નલિખિત ઘટકો જે ક્રમમાં જણાવ્યા છે એ જ ક્રમમાં ભાગ લઈ પ્રક્રિયાને સફળતાપૂર્વક પાર પાડવાનો પ્રયાસ થાય છે.